દુઃખ વિનાની દેવી મળે નહીં, દુઃખ વિનાની દેવી મળે નહીં. દુઃખ વગરની દેવી નો સાંભળે, કસોટી વગરનો ધર્મ નો સાંભળે. હે મારા બાપ ગોરમલની દેવી મળે. મારી શેડિયા હાડના તાલુકાની દેવી, આ કેસરોની પડાયુની દેવી. સમય કેવો હોય છે ભલાવાળા, વિચાર તો કરો. ક્યાં દેલવાડ, ક્યાં દિલ્હી. મારા બાપ ગોરમલ ને 100 દીકરાની મૂડી. પણ આ કેમ અમે પેટના પાપડા હાટું થઈને દેહ મૂકીને વધેમાં વગાડવા જાય છે. એવી રીતે 100 દીકરા દિલ્હી શહેરની માલિકા ડાકા વગાડવા ગયા હતા. માળા વિચારવા જેવું છે. સોયે દીકરા વાહના વાળે પૂરા મારા બાપ ગોરમલની વસ્તી હોશિયાર આહુણા પાડો છો. હું ઈનાઈ દેવી છું, પણ એવડી જગ્યા માથે મારી વસ્તી. હમણે કોઈ આયલા હડકવાની દીદી પાલવલા. કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ 12 વર્ષની લીમડીઓ આવે અને કદાચ મને દાદા આમાં મળ જેતા મળ મને વડી આદિયા કરી શકત ને હાથ કરજે. મારા બાપ દીદી ભૂતળા કોઈ ભૂમિ આવે, કોઈ કભૂમિ આવે, કદાચ પણ દાદા ગોરમલ ના ભજેલા, કદાચ પણ દાદા ભૂતળા ને હાથ કરે. વનની
મારા દાદા ઓ કરણ સમય આવે ઘણો એવો સમય આવી જાય ભાઈઓ માથે ઓળતું થાય ઘણો એવો દુઃખનો સમય આવે હગા માથે ઓળતું થાય દેવડીની સેગા માથે એક દિના સમય મારો બાપ અમરદાસ પચાને માથે 8 વર્ષની સડવડો ઉડી ગઈ મારી આખી જિંદગી વહી ગઈ મારી દેવીના ભજન કર્યા મારી દેવીના મેં ધૂપ ધૂપ કર્યા મારી દેવીને કોઈ દી મારી માથે દયા આવી નહીં મારી દેવીને કોઈ દી મારી માથે દયા આવી નહીં ગામની માલિકા જોગીની સમાધાઈ મનમાં વિચારી લીધું બરોબર અમરદાસ ભગવો ફેરી હાથમાં કાવડ લઈને હાલી નીકળતી પ્રતિદિન મારી માં પ્રેમાને બુલાવી મારા બાપા કરસની દેવી મારા બાપ અમાર દાસની દેવી એ તારી સિવાય કોઈના જોર નથી હો હમણે અમરદાસની દેવી હમણે ચારિયાની જગ્યા માથે લાલ વાવટો સડાયો છે હો પણ બેટા લાલ વાવટામાં જો કારો ડાક પડવા દઉં અને એવડી જગ્યા માથે એ મારી વસ્ત્રી જો માયા મેકડી જાવલે હમણે સોગડિયું હોતી એને યુભી રહેતી મારા બાપા અમરદાસની દેવી મારી નાઈટમાં કદાચ જો સામરખ લઈને ઊભી રહું અને આપણી સૈકા માથે મારી બાઈનો જો સૈડો વાવટો નમવા દઉં ને તેથી મને દાદા લવા કરશનની દેવીને મને દાદા અમરદાસની દેવીને મને ખોટ લાગી જાય હો બડા મનમાં ઓરતો લઈને શું ઊભો છો જગતમાં વાલા હોય વેરી બની જાય ભાઈઓ રૂઠી જાય હગા રૂઠી જાય પણ કદાચ જો એકલા ભાગલે આવી સૌ પણ જો એકલો ભાગલો જો મેલીને જાવ અને મારા પાઈખું વિનાના પોટા સડજો છેતરવાની જો વાતો કરું વાહ વાહ મળી વાહ વાહ
દુબળી પડાયુની હાભળનારી ના મારી વસ્તી કોઈ દુબળી પડાયું કરે અને જો મારી વસ્તીનો કદાચ મુંગયો ના કરી, જો મારી વસ્તીનો જો મુંગયો ખાલી પડવા દઉં ને તો મને પરમાની પડાયું નહીં દેવી ને પણ દાદા હમણાં આશની દેવી ને મને ખોટ લાગી જાય હો હમણે વાલો માને આજ મારી દરિયાની દેવીને હું બોલો, આજ મારી દરિયાની દેવીને હું બોલો. જય હો. ફરેશ મામા કેટલી ભાગ્યા મારા સુખ દુઃખના સંગાથી, મારા સુખ દુઃખના સંગાથી કારણ મળી જગતમાં કીએ છે ને પેલો પાટાનો બાંધનારો હોય એને પીડાની ખબર નહીં ન હોય, જેને ઘા વાગ્યા હોય વેદના તો એને ખબર હોય ભાઈ. મારા બાપ ગંગારામની દેવી મળી, મારી પાવાની દેવી મળી જોઈજો. મને હારેલ ને મને હરાવતી નહીં, મને હારેલ ને હરાવતી નહીં, હરાવતી નહીં. હારા હોય ને હવ હારું રમાડે પણ કદાચ મારી વસ્તીનો કદાચ જો ધણીપો બટી જાવ પણ જો મારી દુબળ વસ્તી છે ને બટા એક રાતની માલીમાં જો 4 દાણ ખબડું જેથી કાટતા પાસે પડી જાવ અને એવડી જગ્યા માથે મારા બાપ ગંગારામનો જો દુબળ ભાગલો છે ને અને જો દુબળ ભાગલો રેડો મેકલી જાવ હમણે કોઈ વાંધિયા હોય અને કદાચ મને નેજારીનો મને હાથ કરજી અને બટા જો 9 મહિના 13 દીએ જો દીકરા જેવા દાન ન દઉં ને એ તેથી મને ગળધરાના ઘાટની દીવીને મને ખોડિયા હોય લાગી જાય હો. કોઈ જાગતું માણ્યું કોઈ લાગ્યો લાગ માંડે મારી દીવી દેવી બટા કોઈ લાગ્યો લાગ માંડે મને હાકરિયા ટોડાની દેવી મને હકદડીને હાથ કરજી અને જો લાગેલો કદાચ જો લાખ પૂરો પડવા દઉં હમણે
કરણ જે આવડિયા શેકા માથે ભલામાણા એક સંદનનું ઝાડવું બની અને ગોતરા પંખીડાનો વિહામું બની ગઈ છે. પણ હકીકતમાં ગમે ત્યાં જાઓ પણ જેથી જગતનો આધાર મટી જાય, ભાઈઓ રૂઠી જાય, હગા રૂઠી જાય, કોઈ નો રહી. જે જગ્યા માથે હોય કોઈ કોઈની કેરી કમાણી જાતી નથી ભાઈ. કારણ અમારે આવડા પરેશમાં એક દિના સમય આવડિયા જગ્યા માથે આવ્યા ને દાંતે ફોડવા દાણો ની અંગમાં હારું વસ્ત્ર નતું મારા વિહામાં મારા ગરીબાઈ આટો લઈ ગઈ, ગરીબાઈ આટો લઈ લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ, કમરભાઈ ભલા માણા ધર્મના ઇતિહાસ તો જોવો. જેથી કાંઈ નતું લોખંડના ઘોડામાંથી મારી ભગવતી આવડિયા શેગા માથે બોલી હતી. મારા પડોશીયા કદાચ બટા દાંતે ફોડવા દાણો નથી, લોખંડના ગોળામાંથી જો તાંબાના ગોળા કર્યા હતા. અને આવડિયા શેગા માથે કોઈ કેન્સર જેવા રોગ હોય અને કોઈ હાડા તંદીના કદાચ મણા લાય અને કદાચ મને સારને કદાચ હાથ કરે અને જો તારું હાડા તંદીનું જો મોડું બેઠું કરીને જો દાંત નો કટાડું ને એ તેથી મને સાર જોગણીને મને ખોટ લાગી જાય. દેવી મળે આવડિયા જગ્યા માથે જેથી મારા બાપ વિરમને ડોક્ટરે કહી દીધું હતું ભાઈ કે આને તો કેન્સર છે, આ નહીં સુધે. તેથી મારી ગુજરાતના સાળવાની જેવી મારી રાજા વીર વિક્રમની દેવી મારી સાર છોકરી બોલી હો બેટા
આવડિયા જગ્યા માથે હું ધર્મનો સાખીઓ બેઠી સૌ કદાચ મારી બાઈ નું કદાચ બાનું આવે અને આવડિયા જગ્યા માથે બધા જગત ની માલિકા મારા વીર મારા મુખે કદાચ જો અબર નો લેવડાવ ને તો મને સાર ને ખોય લાગી જાય હો हमरे मला बाप विरमली गिरी बायू तलवाली लगी हमरे जगत ने सारा राखे से भाई धर्म किए से हाफड़ो एनी बोली से बात छे भाई हमारे आवड़ा दीपक मामा दीकरा हमारे सुभाष भाई 10-12 वर्षना माणा बीती गया था भाई दादा 12 वर्षना माणा बीती गया था जाड़े जाड़े वने वने जाड़े जाड़े वने वने खूब रोया था पर जगते आहुना नता लुईखा तेरी मारी हुसन ना जापा ने देव मारी शार आवी नु बिले थी यदि आवड़िया जगह माथे हमारे काजल बेन आवीने होशियार आहुना पारवा लेता मनो जातो श्याम सुभाषियालो गेलो पाई गई से कामरी देवी मारो दीपक की अंधानी अंध लाकड़ी एक छे हो आइक में दड़ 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 आफू जाए किया जाए केनी फायदे रहू दीदी हमारा आवड़ा परेश मामा मुख माथी मारी छोकरी आवीने उभी बेटा मारी ऊपर भाव राखो विश्वास राखो रावड़िया जैगा माथे मारा सुबह से जो जातो वही से नो राखू अरे जो रोता ने साना राखू અને આવડિયા જગ્યા માથે મારી નાઈટનો દીકરો રોતો આવે અને જો આવડું પડે જો મારી હાથની હથેળીની માલિકા નો ઝીલી લઉં ને એ તેની મને સારને ખોટ લાગી જાય ઓ સારને ખોટ લાગી જાય ઓ અરે હાબર માયા નથી જોતા ધન નથી જોતા દોલત નથી જોતા રેવા દે રોવળાય માં મારી ગરીબની દેવી રોવળાય માં રેવા દે રેવા દે બોલો બાપ વિરમયાવડી આ જગ્યા માથે દલવિહા મોત ગયો તારી બેટલી કોને થવા દીધી
વિરમ્યો તો મારા માર્ગે હાલી નીકળો પણ જેથી છેલ્લા સુવાસા હતા ને તેથી આવડિયા જગ્યા માથે મારી ઉજળતી દેવી મારી સાર પાસે હોશિયાર આહુણા પાડતા મારા કુવાના ઢોલના મારા પાયુ વિનાના પહોળા છે પણ બધા આવડિયા જગ્યા માથે જો લાલ વાવતો સડાયો એમાં કારો ડાઘ પડવા દો અને આવડિયા જગ્યા માથે કોઈ કેન્સર જેવા રોગ હોય અને જો કેન્સર જેવા રોગ પીન જો આઈલી નો જાવ અને જો મારા ખબરમાં પીન વહી નો જાવ ને તો મને ઉંદરની દીવીને ખોઈ નાખી દે માથે કદાચ મારી બાઈ અવર હોય અને આપણા મારા પહોળા હાથ કરે મારી બાઈ ને કદાચ જો હવર લાવી તો છૂટકે જમાડી ન દઉં અને મારી બોલી છે ને મારી સારની મારી લખાની બોલી આયલા અને શું મારી કારીવેલ ભૂખ ભૂખ કરો છો બધા આવડિયા જયકા માથા ગુલાબનગરની જયકા માથે જો મારા પહોળાની જો ભવે ભવની કદાચ જો ભૂખ નો ભાંગી દઉં કદાચ આવડિયા જગ્યા માથે વસ્તી રોતી હોય અને કદાચ જો મારી કારીવેલના પહોળાની આંખમાંથી આહુણું પડે હા પલલાય ઓરતા ત્યાં પૂરા કૈલા ત્યાં મારું રોતા લોયા હુણું ત્યાં લુખું ત્યાં મરી તેરી હું આવ્યો ને વાત કરતા કરતા આંખમાંથી આહુણા પડતા હતા હકીકતમાં મને કે વિશાલભાઈ મારી ભગવતી મારી જોગમાયા છે એની તો ખૂબ દયા છે બધા 12 વર્ષના વાણા વીતી ગયા સગત ને દયા નથી આવી જાડે જાડે ડોક્ટરે ના પાડી દીધી વૈદ્ય ના પાડી દીધી તમારા ઘરે બાળક નહીં પણ બેટા કોઈ વાદિયા હોય તો કોઈ તૂટેલો વેલો હોય તમારા શું થશે બેટા મનમાં ઓરતો શું લઈને બેઠો છો એક દિના સમય મારી કારીવેલના પહોળાનો મનનો ઓરતો હોય જો પૂરો ન કરું અને મારી વસ્તી હમણે પરેશિયાની કુવાસીનું આહુનું તેલ લૂખ્યું છે દીકરીનું આહુણું તે લૂખ્યું છે પણ અંધાની અંધ લાકડી એક જ છે તને ખબર છે તારી સિવાય કોઈ નથી
વાલા કુકવાની દેવી હાંભળ કાસો નિભાડો છે ઓ પ્રેસિયાના મનમાં તો ઓરતો છે ગાવડિયા શેકા માંથી મારી દેવી તો ખાઈને બેઠી છે અમારો ગરીબ ને મોટી જાહેર કણુકો ખાઈને બેઠી છે છેલ્લા સુવાસા પૌડા હાટું માંગી ગયા છે મારી જગત વેરણ બની જાય પણ મારી ઉજળના સાબાની દેવી આવડિયા શેકા માથે બેઠી છે કોઈ લાવા જાગ્યા કોઈ બેદલા જાગ્યા કોઈ મેખા જાગ્યા મારી દેવી કોઈ મૃત્યુના રોગ આવે કદાચ મને ઉજળના સાપાની દેવીને મને હાથ કરે અને જો મારા ખબરમાં કદાચ જો પીન આઈલી નો જાવ ને એ તેથી મને ઉજળના સાપાની દેવીને મને સામને ખોઈ લાગી જાય આવડિયા જગ્યા માથે આ સદનનો સારું થઈને બેઠી છે અરજા ઓતરા પંખીડાનો વિહામો બની ગઈ છે જ્યાં ઓતરા પંખીડાનો જો વિહામો મટી જાવ અને આવડિયા જગ્યા માથે અમારી બાઈ પાસે મોટી જાહેર કરું તો વાયદ્રો છે ને મારા બાપ કાનવાની દેવીને જ્યાં મોટી જાહેર કરી દો ખોડાવી દો એના ચંદ્રભાઈ લેખ નો લખાવી દો આવડિયા જગ્યા માંથી દીધી 3 પાણાનું ધર્મનું માંડ્યું ઓલા માણા જેમ સાક્ષી દે ને વાતની માલિકા એવી રીતે મારી ઉજળના ઝાપાની દેવી મારી સાર ને મારો રખો આલિકા આવડિયા જગ્યા માંથી સાક્ષી દેના છે બધા મારા નાજીડાના પહોળાને જો કવેરાનો કદાચ જો કાંટો લાગવા કદાચ નો આવડા પહોળા છે બેટા